Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. આપ સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ખૂબ ખૂબ સ્વાગત છે. થેન્ક યુ વેરી મચ ફોર જોઇનિંગ. દંડવત પ્રણામ પ્રભુ. પ્રણામ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. कंथराज श्रीमद जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. हरे कृष्ण. वेलकम. बधाનું સ્વાગત. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. हरे कृष्ण. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथा कृष्ण पुण्यश्रवण कीर्तनः विदीयन्तस्तो हि अभद्राणि विदुनोति सुरेत्सिताम्.
નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ દૂર થાય છે. શું કરવાથી? નિત્યમ ભાગવત નિત્યમ ભાગવત સેવયામ. ભક્ત ભાગવત અને ગ્રંથ એ ગ્રંથ ભાગવત નિત્ય સેવા કરવાની છે, રાઈટ? નિત્યમ. હવે ભક્ત ભાગવતની સેવા પણ ગ્રંથ ભાગવતમાં એવી રીતે આવી જાય કે શ્રીલા પ્રભુપાદના જે અનુવાદ છે, ભાવાર્થ છે, શબ્દાર્થ છે, એનું ધ્યાનપૂર્વક અધ્યયન કરીએ અને જ્યારે પણ અધ્યયન કરતા હોઈએ ત્યારે એમાં આપણે એ રીતે વિચારીએ કે શ્રીલા પ્રભુપાદ જે છે એ મને જ કહી રહ્યા છે, રાઈટ? ડાયરેક્ટલી જો આ રીતે આપણે અધ્યયન કરીએ તો ચોક્કસ આપણી ભક્ત સેવયા પણ થઈ જાય, ભક્ત ભાગવત સેવયા પણ આમાં આવી જાય છે. એટલે બહુ જ મહત્વની વાત છે કે આપણે એને ધ્યાનપૂર્વક કરીએ, ઉત્સાહપૂર્વક કરીએ અને મનમાં જે પ્રશ્ન આવે પ્રશ્ન ઊભા કરીને એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીએ જાતે જ, તો એ આપણને વધારે ઈઝી થઈ જાય છે અને આપણે એને સરળતાથી ઉતારી શકીએ છીએ. તો ભીષ્મ પિતામહ જે છે એમને શરીર છોડ્યું છે, મહાપ્રયાણ કર્યું છે અને મહાપ્રયાણ કરવા પછીનું હવે જે છે ઘટનાઓનું વર્ણન છે. અદ્ભુત દ્રશ્ય છે અને આપણે એનું શરૂઆત કરીએ 45મા શ્લોકની. આજે બ્રહ્મ મુહૂર્તમાં જપ યજ્ઞમાં આહુતિ આપવા માટે આવી પહોંચેલા સુરવીરોની નામની યાદી આ પ્રમાણે છે. અરે તમે સુરવીર કહો છો? આજ તો સૌથી મોટા સુરવીર કહેવાય ને, પેલી પથારીની જેને કહેવાય કે મેગ્નેટ, મોટામાં મોટું મેગ્નેટ છોડીને આવી પહોંચેલા રણ મેદાનમાં સૌથી મોટા યોદ્ધાઓ કીર્તિકુમાર બારૈયા પ્રભુ એઝ ઓલવેઝ ઇન ફ્રન્ટ, જલ્પા મકવાનાજી, શોભા માતાજી, ગીતા સતવારાજી, ગુરુનાથ ફડકે પ્રભુ, અમિતા રાવલ, અનિતાજી, અમરીશ પ્રભુ, દર્શનાજી, પાર્થ પ્રભુ, હીર પટેલજી, સુરેશભાઈ, જિગ્નેશ કોશિયા પ્રભુ, દિગ્નેશ ત્રિવેદી પ્રભુ, વેલુભા વાઘેલા પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ, હેતલ માતાજી, દીપ્તિજી અને લાસ્ટ બટ નોટ લીસ્ટ પાર્થ પ્રભુ છે. ઓકે so many people, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 પ્રકાશ પારેખ પ્રભુ. તો 19 જણા. ઓલમોસ્ટ મે બી પીરિયડ થોડો અલગ અલગ હોઈ શકે પણ એવું ના કરો. એ ચારુલતા માતાજી, પ્લીઝ કીપ યોર માઇક મ્યુટ. વિનંતી વન્સ મોર. તો અદ્ભુત ખરેખર આપ જોવા જાવ ને તો જયારે ઉઠવાનું હોય ને ત્યારે એમ લાગે કે ખબર નહીં, મને તો લાગે છે તમને બધાને ના લાગતું હોય તો તમે બધા ખરેખર જે કોઈ પણ તકલીફ ઓછી પડતી હોય એ બધા મહાન કહેવાય. પણ ઉઠતી વખતે તો એમ લાગે કે આની સામે તો કંઈ પણ વસ્તુ આપી શકાય શિયાળાની ઊંઘમાં. પણ ઉઠીને પછી જયારે જપ કરીએ ને ત્યારે જે આપણને આશીર્વાદનું જે કંઈક નાનું બુંદની અનુભૂતિ થાય એ ખરેખર અલભ્ય છે, રાઈટ? સો બધાને આમંત્રણ છે, ભાવભીનું આમંત્રણ છે અને ખાસ કરીને આપણા ભક્તિશાસ્ત્રીના પાર્ટિસિપન્ટ્સ તો અરે અમને તો કમ્પલસરી કર્યું છે, આવું ના ચાલે. ઓકે, લેવલ 4 ઇઝ એનીવે ડિમાન્ડિંગ ને. તમે ભક્તિશાસ્ત્રી પાર્ટિસિપન્ટ હો તો યુ હેવ ટુ બી ઓન ધ ટો. સો વેરી ગુડ, વેરી હેપી ટુ સી ઓલ ઓફ યુ. ચાલો, બહુ સરસ અદ્ભુત દ્રશ્ય છે. ભીષ્મ પિતામહ જયારે પ્રયાણ કરે છે ત્યારે શું થાય છે? સ્વર્ગમાંથી દેવો પુષ્પ વર્ષા કરે છે. અરે આવું કેવી રીતે હોય? હેલિકોપ્ટરમાંથી આપણે જોયું છે પેલા ફૂલની પાદળીઓ ફેંકતા હોય, રાઈટ?
હેલિકોપ્ટરમાંથી ફેંકે તો કૃત્રિમ ઘટના છે. આ તો સ્વર્ગમાંથી અને દુદુંભી નાદ થાય છે. આપણે ભગવદ્ ગીતામાં આવે છે, એટલો જબરજસ્ત અવાજ આવે છે કે કુરુ સેનાના લોકોના હૃદય કાપી જાય છે. શેનો અવાજ હોય છે? શંખનાદ. શંખનાદ. અને એ પછી એ પછી તો રણસિંગા, બ્યુગલ એ બધું વાગે છે. તો આજ તમે જુઓ કે આ મહાન ઘટના છે. મહાજન જે છે એ શરીર પ્રયાણ કરે છે ત્યારે બધાને એકદમ જેને કહેવાય ને કે આનંદ થઈ જાય છે. આમ તો મૃત્યુની ઘટના એ શોક વાળી ઘટના કહેવાય, પણ ભગવાનના ભક્તો જયારે ધામ સિધાવે છે ને ત્યારે એ દિવસોને ખૂબ મહાન ગણવામાં આવે છે. ઇનફેક્ટ શ્રીલા પ્રભુપાદનું જયારે તિથિ હોય છે, તિરોભાવ તિથિ, ત્યારે મે બી 10,000 થી વધારે લોકો આપણે એમની જે સમાધિ છે ત્યાં આગળ એમનું જેને કહેવાય કે ભંડારો રાખવામાં આવે છે. અને બધા જ મહાન જે કોઈ પણ આચાર્યો છે એમના તિરોભાવ દિવસને એટલો જ મહાન ગણવામાં આવે છે જેટલો જન્મનો દિવસ. સો ભક્તો જે છે એને આનંદથી મનાવે છે. ચાલો. તત્ર દુંદુભયો નેદુ તત્ર દુર્ભયો એવ માનવવાદિતઃ સંસુઃ સાધવો રાજ્ઞામ આત્પેતુઃ પુષ્પવૃષ્ટયઃ શ્રીમદ ભાગવતમના શ્લોકના શબ્દો છે ને એ બધા એક મહાન ચુંબક, ગ્રેટ મેગ્નેટ થી ઓછા નથી. તમે બોલશો ને ચોક્કસ તમને અનુભૂતિ થશે કે નહીં, આનાથી મારી ચેતનામાં પરિવર્તન આવે છે. ભલે 25 વખત બોલાવતા હોય બધા, તો 25 વખત બોલવા જોઈએ. ઇટ ઇઝ સો પાવરફુલ, સો પાવરફુલ. અને જેમને હરે કૃષ્ણ, જેમને પ્લીઝ, જેમને પ્રેક્ટિસ કરી હોય ને, દાખલા તરીકે ગાવાની પ્રેક્ટિસ કરી હોય કે વારે વારે યાદ કરવાનો કોઈ શ્લોકની પ્રેક્ટિસ કરી હોય, તો તમને ખરેખર એનો અનુભવ થશે. રાઈટ? તમારું એક અલગ જ કનેક્શન એસ્ટાબ્લિશ થશે શ્રીમદ ભાગવતમ સાથે. એમને એમ નથી કહેતા, રોજ જે આપણે મંગલાચરણમાં એમને એમ નથી કહેતા નષ્ટ પ્રાયેસ્વ ભદ્રેશુ નિત્યમ ભાગવત સેવયા. એમ કહેવાય કે પથ્થર ઉપર કોતરેલા શબ્દો છે, ચોક્કસ અભદ્ર દૂર થાય છે. રાઈટ? સો હૃદયપૂર્વક, જાણે કે આપણે ભીષ્મ પિતામહ અહીંયા આપણી નજર સામે જ પ્રયાણ કરી રહ્યા છે અને પુષ્પવૃષ્ટિ આપણે જોઈ રહ્યા છીએ, બુગલ વાગે છે જોઈ રહ્યા છીએ, લાઈક ધેટ. ચાલો. તત્ર દુંદુભયો નેદુ દેવમાનવવાદિતઃ સંસુઃ સાધવો રાજ્ઞામ હાત્પેતુઃ પુષ્પવૃષ્ટયઃ તત્ર દુંદુભયો નેદુર એવ માનવવાદિતઃ સંસુઃ સાધવો રાજ્ઞામ હાત્પેતુઃ પુષ્પવૃષ્ટયઃ પ્રભુજી. તત્ર દુંદુભયો નેદુર
देवमानववादितः देवमानववादितः संसंसु साधवो राज्ञा शशंसु साधवो राज्ञाम् आत्तेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदु तत्र भयोनेदुर् देवमानववादितः ससंसुः साधवो राज्ञाम् साधवो राज्ञाम् आत्पेतुः पुष्पवृष्टया तत्र दुन्दुभयो नेदुर् देवमानववादितः ससंसुः साधवो राज्ञाम् खाद्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदु देवमानववादिताः शशंसुः साधवो राज्ञा खात्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदुर् देवमानववादितः ससंसु साध्वो साधवो राज्ञाम् आत्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदुर् देवमानववादितः ससंसुः साधवो राज्ञाम् आतपेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदुर् देवमानववादितः
દેવમાનવાદિતઃ સશંસુઃ સાધવો રાજ્ઞામ આજ્ઞામ આતપેતુઃ પુષ્પવૃષ્ટયઃ આત્મેતુઃ પુષ્પવૃષ્ટયઃ હાથ પેતુ અડધો છે ને પ આખો છે અને હાથ પેતુ એમ વાંચવાનો. ઇવન બીજી લાઈનમાં પણ આપણે ક્યાં ખેંચવું છે? મોટા ભાગના લોકો જે છે નેદુર દેવમાં મા ઉપર ખેંચો તો ઇટ ઇઝ, મને એવું લાગે છે કે વધારે ફ્લુઇડ છે. પછી દેવમાનવ એમ પણ ખેંચે છે, રાઈટ? એટલે આ બે વેરિયન્ટ ચાલી રહ્યા છે જે ગવડાવે છે. એટલે પછી એના એ જે ગવડાવતો એના પ્રમાણે ગાવું જોઈએ કે ચાલો માતાજી. તત્ર દુંદુભયો નેદુર તત્તદુંદુભયોનિદુર દેવમાનવવાદિતા દેવમાનવાદિતઃ શશંસુઃ સાધવો રાજ્ઞામ શશંસુઃ સાધવો રાજ્ઞામ આત્પેતુઃ પુષ્પવૃષ્ટયઃ આત્મેતુઃ પુષ્પવૃષ્ટયઃ તત્ર દુંદુભયો નેદુર દેવમાનવવાદિતઃ સંસુષુ સાધવો રાજ્ઞામ હાત્પેતુઃ પુષ્પવૃષ્ટયઃ તત્ર દુંદુભયો તત્તદુંદુભયોનિદુર દેવમાનવવાદિતઃ સશંસુઃ સાધવો રાજ્ઞામ આત્પેતુઃ પુષ્પવૃષ્ટયઃ તત્ર દુંદુભયો નેદુર દેવમાનવવાદિતઃ શશંસુઃ સાધવો રાજ્ઞા આત્પેતુઃ પૃષ્ઠવૃષ્ટયઃ તત્ર દુંદુભયોનિદુર દેવમાનવવાદિતઃ સંસુઃ સાધવો રાજ્ઞામ
संसुः साधवोराग्नाम् खात्पेतुः पुष्पवृष्टयः खात्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदुर् तत्र भयो नेदु देवमानववादितः संसुः साधवो राज्ञाम् खात्पेतुः पुष्पवृष्टयः खात्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदुर् तत्र दुन्दुभयो भयो नेदु देवमानववादिताः मानववादिता ससंसुः साधवो राज्ञाम् संसु साधवो राज्ञाम् खात्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदु तत्र दुन्दुभयो देवमानववादिताः संसुः साधवो राज्ञाम् खात्पेतुः पुष्पवृष्टयः આખો બોલશો ને તો પ્રાસ બેસતો નથી. ખાત પેતુઃ તો નહીં બને, એને બરાબર આવે ગાતા. ખાત પુષ્પવૃષ્ટયઃ. ઓકે, ચાલો. તત્ર દુन्दુભયો નેદુ देवमानववादिता ससंसु साधवो राज्ञा खात्पेतु पुष्पवृक्षय तत्र दुन्दुभयो नेदुर् देवमानववादितः संसु साधवो राज्ञाम् खात्पेतुः पुष्पवृष्टयः तत्र दुन्दुभयो नेदुर्देवमानववादितः तत्र दुन्दुभयो नेदुर्देवमानववादिताः शशंसो साधवो राज्ञाम् खात्पेतुः पुष्पवृष्टयः
તત્ર દુંદુભયોને દૂરદેવમાનવવાદિતા તત્ર દુંદુભયોને દૂરદેવમાનવવાદિતા સંસસુઃ સાધવો રાજ્ઞાં ખાત્પેતુ પુષ્પવૃષ્ટયા તત્ર દંદુભયોને દુર્દેવમાનવવાદિતા સંસુઃ સાધવો રાજ્ઞાં ખાત્પેતુ પુષ્પવૃષ્ટયા નહીં રાખી લેજો. ના હરે કૃષ્ણ. પ્રભુજી મારે બોલવાનું છે, મારે બોલવાનું છે. ચાલો સ્ક્રીન જોતી રહી. બોલો. ચાલો. તત્પ્રદુંદુભયોને દૂરદેવ માનવવાદિતા હંસસુ સાધવો રાજ્ઞાં ખાતપેતુ પુષ્પવૃષ્ટયઃ કારણ કે હજી આપણે શબ્દાર્થ પણ લેવાના છે. બેકગ્રાઉન્ડમાં સરસ મ્યુઝિક પાર્ટી કોઈની ચાલે છે તો પ્લીઝ મ્યુટ રાખજો. હા, અમુક ડિવોટીઝના મેસેજ છે કે ભાઈ અમે પણ હતા સવારના સમરાંગણમાં અને અમે પણ યુદ્ધ કર્યું છે. આ તમે યુદ્ધ કર્યું હતું પણ તમારા કેમેરો ચાલુ નહોતો એટલે જપમાં, એટલા માટે તમારું નામ નથી લીધું. હા, તો યુદ્ધ કરવું હોય તો કેમેરો ચાલુ રાખીને કરો તો બધાને. હરે કૃષ્ણ પ્રભુજી, સ્વાતિ માતાજી એક છે ને એ દરરોજ હોય છે. અચ્છા, એનું નામ તમે ક્યારે નથી લીધું પણ એમ કારણ કે મને લાગ્યું નહીં કે ગુજરાતી ડિવોટી છે એટલા માટે. એટલે આમાં હોય છે રોજ ભાગવતમમાં. મને એમ કે ગુજરાતી જ છે, ખબર નથી મને, પણ એમ લાગ્યું કે એટલે તમે એમને ઓળખતા હો તો વાત અલગ છે, તો પછી ચોક્કસ નામ લઈએ. પણ મને લાગ્યું કે કદાચ બીજા કોઈ લેંગ્વેજના ડિવોટી હશે. ભાગવતમમાં રોજ હોય છે, મને એમ કે કદાચ ગુજરાતી હશે. આપણે ગુજરાતી ભાગવતમમાં રોજ હોય છે. એટલે રિપોર્ટ કરે તો ખ્યાલ આવે કે ભાઈ. હા, એ વાત હતી. મને આવતી જ ના મળી આજે. બોલો, કરવી હતી, હું ઉઠી ગઈ હતી પણ મળ્યું જ નહીં મને. હા, તો તમારે અમરીશ પ્રભુ એમને આરતીની લિંક મોકલી આપજો. હો ને? ઓકે, એમને નાખેલી જ છે લિંક તો. આમ તો હા, મૂકી દે તો ફરીથી મૂકી દેજો. અને જુઓ, વિડીયો ઓન રાખવો ને એ મોટી જેને કહેવાય ચેલેન્જ છે. વિડીયો ઓન રાખીને સારા પોસ્ચરમાં બેસવું, આપણું ફેસ દેખાવો જોઈએ. હા, એવું નહીં કે પાછળનું બાકી બધું મોટું ને આપણે આવડા નાના દેખાઈએ. વ્યવસ્થિત રીતે સેટિંગ કરીને બેસવું અને ધ્યાનથી જપ કરવા, બીજાને પ્રેરણા મળે એવો વિડીયો ઉતરતો હોય તો દેટ ઇઝ ચેલેન્જિંગ ને. એટલે એમને તો લગભગ મને લાગે છે જેટલા લોકોના હું નામ લઉં છું એનાથી ડબલ લોકો વિડીયો ઓફ સાથે પણ ગુજરાતી વાળા જોડાય છે. પણ નામ એટલા માટે લઉં છું કે આ દેખીતી લડાઈ છે. બધાની સામે લડવાનું છે, પાછળથી નથી લડવાનું. એટલે આ ચેલેન્જિંગ છે. એટલે વિડીયો ઓન તો પછી પેલી કહેવાય ને કે 10 તોપની સલામી આપવી પડે. હા, ચાલો એના પ્રભુપાદના શબ્દાર્થ વાંચીએ. તત્ર ત્યાર પછી, દુંદુભયઃ દુદુંભિયો ને દુહુ નાદ કર્યો વાગ્યા દેવ અન્ય ગ્રહોના દેવતાઓ માનવ બધા દેશોના માણસો વાદિતાહા વગાડ્યા સંસુહુ વખાણ કર્યા
સસંસુઃ વખાણ કર્યા. સાધવઃ સારા પ્રમાણિક. સાધવઃ રાજ્ઞામ રાજાઓ દ્વારા. રાજ્ઞામ રાજાઓ દ્વારા. ખાત આકાશમાંથી. આકાશમાંથી. હેતુહુ પડ્યા લાગ્યા. હેતુહુ પડવા લાગ્યા. પડવા લાગે. પુષ્પવૃષ્ટયઃ પુષ્પવૃષ્ટિ. Translation by His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada કી જય. ત્યાર પછી તેમના માનમાં મનુષ્યો અને દેવો બંને દુદુંબીઓ વગાડી અને પ્રામાણિક રાજ્ય કરતા વર્ગે માન આદર દર્શાવ્યા અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. પેલી દુદુંબી એટલે ખબર ને, પેલું આમ અંદર આમ આગળથી નાનું હોય અને પછી આમ આગળ પી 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 પી, ખ્યાલ આવે ને, એવી દુદુંબી. તો એ વાગી છે. બુંગીઓ કહેવાય ગુજરાતમાં, બુંગીઓ વાગ્યો. બુંગીઓ કહેવાય. ઓહો, ઓકે. ચાલો બીના માતાજી વાંચો. હું વાંચું પ્રભુજી? એક જ મિનિટ. 1 2 3 4. મનુષ્યો પૃથ્વી ઉપર અને તેના જેવા ભૂ અને ભૂ ગ્રહોમાં વસે છે, પરંતુ એક મિનિટ માતાજી, ક્યાંથી ચાલુ કર્યું? એકચ્યુઅલી વિશ્વદેવનું સન્માન. વિશ્વદેવનું સન્માન, હા, ત્યાંથી આવે. ત્યાંથી ચાલુ કરો. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ: વિશ્વદેવનું સન્માન મનુષ્યો અને દેવતાઓ બંને દ્વારા કરવામાં આવતું હતું. મનુષ્યો પૃથ્વી ઉપર અને તેના જેવા ભૂત અને ભૂ ગ્રહોમાં વસે છે, પરંતુ દેવતાઓ સ્વર અથવા સ્વર્ગીય ગ્રહોમાં વસે છે. અને તે શો ભીષ્મદેવને એક મહાન યોદ્ધા તથા ભગવાનના ભક્ત તરીકે જાણતા હતા. તેઓ મનુષ્ય હતા, છતાં એક મહાજન તરીકે તેઓ બ્રહ્મા, નારદ અને શિવની સમાન કક્ષાના હતા. આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવાથી જ મહાન દેવતાઓની સમાન લાયકાત મેળવવાનું શક્ય બને છે. આમ ભીષ્મદેવ આખા બ્રહ્માંડમાં જાણીતા હતા અને તેમના વખતમાં અત્યારના યાંત્રિક સાધનોનો વ્યર્થ પ્રયત્નો કરતા વધારે સૂક્ષ્મ પદ્ધતિઓ વડે આંતરગ્રહ મુસાફરી થતી હતી. જ્યારે ભીષ્મના અવસાનની જાણ દૂર દૂરના ગ્રહો પર કરવામાં આવી, ત્યારે પૃથ્વીના તથા સ્વર્ગલોકના બધા રહેવાસીઓએ મૃત્યુ પામેલા મહાપુરુષને આદર આપવા માટે પુષ્ય વૃક્ષ કરી હતી. સ્વર્ગમાંથી થયેલી આ પુષ્ય વૃક્ષ એ મહાન દેવતાઓ પુષ્પ વૃક્ષ એ મહાન દેવતાઓએ આપેલી સ્વીકૃતિની નિશાની છે અને તેને મૃતદેહના શણગાર તરીકે કદી ગણવી જોઈએ નહીં. દિવ્ય અસરથી વ્યાપ્ત થવાને લીધે ભીષ્મદેવના શરીરની ભૌતિક અસરો લુપ્ત થઈ હતી અને તેથી જેમ અગ્નિમાં તપવાથી લોઢું લાલચોળ બને છે, તેમ તેમનું શરીર દિવ્યતામય બની ગયું. માટે પૂર્ણ આત્મ સાક્ષાત્કાર પામેલા પુરુષનું શરીર ભૌતિક ગણવામાં આવતું નથી. આવા દિવ્ય શરીરો માટે ખાસ વિધિઓ કરવામાં આવે છે. જેવી રીતે કોઈ પણ અને દરેક સાધારણ માણસ માટે કહેવાતી જયંતિ ઉજવવાની આજકાલ પ્રથા થઈ પડી છે, તેમ ભીષ્મના માન આદરનું કૃત્રિમ અનુકરણ કદી કરવું જોઈએ નહીં. અધિકૃત શાસ્ત્રો પ્રમાણે સામાન્ય માણસ ભૌતિક રીતે ભલે ગમે તેટલો ઊંચો હોય તો પણ તેની આવી જયંતિ ઉજવવી એ ભગવાનનું અપમાન છે. કારણ કે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર અવતાર લઈને આવે છે, તે દિવસ માટે જયંતિ અનામત હોય છે. ભીષ્મદેવ પોતાના કર્મોમાં અન્ય હતા અને પ્રભુના ધામમાં તેમનું પ્રયાણ એ પણ અનન્ય છે. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે
નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ગઈકાલના શ્લોકમાં આપણે જોયું હતું કે ભીષ્મ પિતામહ જે છે દેહ છોડે છે અને એ પ્રસંગે બીજા બધા જ ત્યાં આગળ જે આવેલા હોય છે મહાન ઋષિ મુનિઓ અને ભગવાનના અવતારો, રાજાઓ, પાંડવો, એ બધા શાંત થઈ જાય છે. એક ઉદાહરણ પણ આપ્યું હતું. કયા ઉદાહરણ, કેના જેવા શાંત થઈ જાય છે? પક્ષીઓ જેવા. પક્ષીઓની સાંજ પડે ત્યારે પક્ષીઓ માળામાં જતા રહી. હા, સાંજ પડે એટલે શું સમજીને જતા રહે એ પણ હતું. સૂર્યનું મૃત્યુ થયું છે. આજના સૂર્ય નથી, સૂર્યનો નાશ થઈ ગયો છે હવે એમ સમજીને એ બધા શાંત થઈ જાય છે. રાઈટ? એવી રીતે ઘણા બધા they also believe in discipline. they also believe in discipline. And another important point કે ઘણા બધા જે નિરાકારવાદીઓ, અવ્યક્તવાદીઓ હોય, એ લોકો એવું વિચારે કે ભીષ્મ પિતામહ બ્રહ્મલીન થઈ ગયા, બ્રહ્મમાં પડી ગયા, પણ એકચ્યુઅલી એવું છે નહીં. આગળની જેને પ્રાર્થનાઓ, સ્તુતિઓ જેને હૃદયપૂર્વક સાંભળી હોય એને ખ્યાલ હોય કે ભીષ્મ પિતામહે તો ભગવાનની પાર્થ સારથી લીલામાં પ્રવેશ થવાની જેને કહેવાય કે વિનંતી કરી હતી. અને ગઈકાલના શ્લોકના ભાવાર્થમાં આપણે એ પણ જોયું હતું, પ્રભુપાદ કહે છે કે ભક્તની ઈચ્છા વિરુદ્ધ ભગવાન એને કંઈ આપતા નથી. એ અનુચિત કહેવાય. ભક્તને જોઈએ છે કે મને તમારી લીલામાં પ્રવેશ કરાવો, અને ભગવાન એમને બ્રહ્મજ્યોતિમાં લીન કરાવી દે, એવું ભગવાન ક્યારેય કરતા નથી. એટલે એમને નીચેના લેવલની મુક્તિ નથી આપતા. એને બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનીતિ શબ્દતે, બ્રહ્મ નહીં, પરમાત્મા નહીં, અને એમને ભગવાનની જે લીલા છે એમાં પ્રવિષ્ટ થવાનો એમને મોકો આપવામાં આવે છે. અને ભીષ્મ પિતામહ જે છે એ જેવા જાય છે, મહાપ્રયાણ થાય છે, તત્ર એટલે એ પછી, તત્પશ્ચાત દેવ માનવવાદિતા દુંદુભયો નેદુઃ, મનુષ્યો અને દેવતાઓએ એમના સન્માનમાં નગારા વગાડ્યા, દુદુંભીઓ વગાડી. કોઈ મહાન વ્યક્તિ જ્યારે આ રીતે શરીર છોડે તો સ્વાભાવિક રીતે એમનું સન્માન થવું જોઈએ. અને આટલા મહાન ઘટનાઓના અભિક્રમ પછી શરીર છોડવું, એક તો એમને તો વરદાન હતું ઈચ્છા મુક્તિનું, એટલે એમને ચોઈસ કર્યો કયા ટાઈમે હું શરીર છોડીશ. અને એ વખતે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ આવીને ઉભા રહ્યા. ભગવાનના પૂર્વના અવતારો પરશુરામજી કે મહર્ષિ વેદવ્યાસ કે નારદજી, આ બધા પણ આવી ગયા. બધા જ મહાન ઋષિ મુનિઓ આવી ગયા. ભગવાનના અનન્ય ભક્તો એવા અર્જુન અને પાંડવો પણ આવી ગયા. આ બધાની સામે શરીર છોડવા માટે શક્તિમાન હોવું એટલે એ અત્યંત મહાન ઘટના છે. અને એનું એપ્રિસિએશન થવું જોઈએ. તો એનું એપ્રિસિએશન કોણ કરે છે? બધા માનવો કરે છે અને દેવો કરે છે. જો આપણને એવું લાગે કે આ દેવોની વાતો કરે છે અથવા પરગ્રહથી આ આવ્યા પેલા આવ્યા, તો આ બધું માઇથોલોજી જેવું લાગે. એકચ્યુઅલી જેમ જેમ આપણા શાસ્ત્ર ચક્ષુ વિકસતા જાય, આપણી શ્રદ્ધા જે છે એ ભગવાનની કૃપાથી અને ભગવાનના ભક્તોના આશીર્વાદથી ને ભાગવતમના અધ્યયનથી જ્યારે આપણી શ્રદ્ધા જે છે એ વધતી જાય, ત્યારે આપણને એમ રિયલાઇઝ થાય કે નહીં, ધીસ ઇઝ અ ફેક્ટ. એકચ્યુઅલી અત્યારે હજી સાયન્સ શોધી નથી શક્યું એક ગ્રહથી બીજા ગ્રહ પર જવું એટલે એમ કહેવાય કે મેમોથ ટાસ્ક, મોટામાં મોટો પ્રોજેક્ટ. કેટલાય વર્ષો સુધી મહેનત કરે ત્યારે એક નાનકડું મશીન છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે. રાઈટ? ત્યારે તો આ તો પરગ્રહમાં જીવો છે અને એ મહાન જીવો આવી શકે છે એ આપણી કલ્પનામાં નથી આવતું. પણ હજી ભાગવતમ આગળ આપણા શાસ્ત્ર ચક્ષુ એટલા મોટા કરશે ને, અત્યારે તો આંખો પેલી છે ને, પેલું નવજાત બાળક હોય ને આમ થોડી થોડી ખુલતી હોય એમ આપણને થોડું થોડું ખબર પડે છે. જેમ જેમ આગળ જશું એમ આપણી આંખો મોટી મોટી પહોળી થતી જશે. ઓ માય ગોડ, આટલું બધું કેટલું જબરજસ્ત આધ્યાત્મિક વિશ્વ છે. અને આ પૃથ્વીને પરે કેટલું જબરજસ્ત ક્રિએશન છે ભગવાનનું, અને ત્યાં આગળ કેવા પ્રકારના જીવો વસે છે એ બધું જ જ્ઞાન આપણને મળે છે. અને બહુ જ ક્લિયરલી પ્રભુપાદ કહે છે કે ઇટ વોઝ વેરી નોર્મલ. જેવી રીતે આપણે અત્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ બાય બસ, બાય રોડ, બાય પ્લેન જઈએ છીએ, અથવા એક કન્ટ્રીથી બીજા કન્ટ્રી જઈએ છીએ, ઇટ ઇઝ એઝ નોર્મલ એઝ ધેટ. તો બધા જ દેવો પણ સ્વર્ગલોકમાંથી આવ્યા હતા અને આવતા પણ હતા. આપણે બીજી બધી ઘટનાઓ પણ જોઈ છે. અર્જુન પણ સદેહે સ્વર્ગમાં ઇન્દ્રદેવને એમના પિતાને મળવા માટે જાય છે. રાઈટ? ઇવન આઈ મીન અર્લી સ્ટેજ, તો વેલ બિફોર મહાભારત વોર. તો ઇટ વોઝ નોટ અનકોમન. સામાન્ય વસ્તુ નહોતી આ. મતલબ કે બધાને ખબર હતી કે આવું શક્ય છે, એટલે બધાએ નગારા વગાડ્યા. અહીંયા પૃથ્વી ઉપર પણ વગાડ્યા, દેવોએ પણ વગાડ્યા, અને સજ્જન રાજાઓ એ એકદમ સન્માન અને આદર પ્રદર્શિત કર્યો. એની આ બધા આપણા શાસ્ત્રોની એક નકલ અત્યારે પણ ચાલે છે, બરાબર ને, કે
કોઈ નેતા મૃત્યુ પામે તો એને કંઈક તોપની સલામી ને બંદૂકો ફોડીને એ બધું કરવામાં આવે છે. પણ ધીઝ ઓલ આઈ મીન પ્રભુપાદ કહે છે કે આ તો બધું મટીરિયલ છે. પણ એ વખતે રિયલ ભક્તોનું સન્માન થતું હતું. ખાત એટલે કે આકાશથી પુષ્પવૃષ્ટય એટલે પુષ્પોની વર્ષા કરવામાં આવી. એટલે બધા જ રાજાઓ જે છે અથવા સાધવ એટલે કે જે ખરેખર જ્ઞાની લોકો છે એમને ભીષ્મદેવથી બિલકુલ દ્વેષ નહોતો. આવા લોકો હતા સાધવ રાજ્ઞામ. અને મનુષ્ય તથા દેવતા બંને ભીષ્મદેવનો આદર કરતા હતા. મનુષ્ય પૃથ્વી ઉપર અને અન્ય ગ્રહો ઉપર પણ રહે છે. પ્રભુપાદ જુઓ, બહુ સરસ પ્રભુપાદનું સ્ટડી જે છે બધા જ વેદો, ઉપનિષદો, પુરાણો એમનું બધાનું ટોટલ સ્ટડી છે. ઇવન પૂર્વવર્તી આચાર્યોની જે ટીકાઓ છે એ પણ એમને પરફેક્ટલી વાંચેલી છે. એટલે કહે છે કે મનુષ્યો કેવલ જમીન પર નથી, આ પૃથ્વી ઉપર નથી, ભૂલોકમાં છે અને ભૂવલલોકમાં છે, બીજ છે. આપણે 18 ડેઝમાં ગોલોકા ચાર્ટ લઈએ છીએ અને ઇવન ભાગવતમમાં પણ આઈ થિંક પ્રથમ સ્કંદના 3જા અધ્યાયમાં આપણે ગોલોકા ચાર્ટ જોયો હતો. તો આપણી પૃથ્વી જે છે એની ઉપરના 6 લોકની આપણે ચર્ચા થઈ હતી. તો મનુષ્યો જે છે એ ભૂલોક અને ભૂવલલોકમાં પણ છે અને દેવતાઓ છે એ સ્વર્ગલોકમાં છે. સ્વર્ગલોક જેને કહીએ છીએ આપણે. અને બધા જ ને ભીષ્મદેવ એક મહાન યોદ્ધા અને અત્યંત અદ્ભુત ભગવત ભક્ત તરીકે જાણતા હતા. જો એમની ખ્યાતિ સેના તરીકે છે. પ્રભુપાદ ઘણી વાર કે તમે ગમે તેટલા મોટા અમીર બની જાઓ, તમે ગમે તેટલા મોટા કીર્તિવાળા બની જાઓ, તમે ગમે તેટલા મોટા શક્તિવાળા બની જાઓ, પણ જો તમે ભક્ત ના બનો તો એ એકદમ જેને કહેવાય ને કે યુઝલેસ છે. યુઝલેસ વેસ્ટ ઓફ ટાઈમ પ્રભુપાદનો સ્ટાન્ડર્ડ શબ્દ. એટલે ભીષ્મ પિતામાં વિચક્ષણ રાજકારણી તો હતા જ, મહાન યોદ્ધા શૂરવીર હતા જ, પણ એ જેને કહેવાય કે ભગવાનના મહાન ભક્તોમાંના એક હતા. એટલે એમની ખ્યાતિ એ રીતે બહુ જ ફેલાયેલી હતી. અને અત્યારે તો શું ખ્યાતિ હોય તો વ્યક્તિની ક્યાં હોય? બહુ તો એના સમાજમાં હોય, એના ગામ કે શહેરમાં હોય, બહુ તો રાજ્યમાં હોય, બહુ તો દેશમાં હોય, અને અમુક લોકોને દેશની બહાર પણ અમુક લોકો જાણતા હોય. બરાબર, એટલી ખ્યાતિ હોય. પણ ત્યારે ભીષ્મ પિતામહની ખ્યાતિ ક્યાં હતી? પૃથ્વીની પરે પણ હતી. ભૂરલોક, ભુવરલોક, સ્વરલોક બધામાં એમની ખ્યાતિ હતી. અને પ્રભુપાદના શબ્દો પણ બહુ સરસ છે. બ્રહ્માજી, નારદજી અને શિવજીના સમાન હતા. કેન યુ ઇમેજિન? કોઈ મનુષ્યને, કોઈ પાર્થિવ શરીર ધરાવવા વાળાને બ્રહ્માજીની સમકક્ષ મૂકવા કે નારદજીની સમકક્ષ મૂકવા કે શિવજીની સમકક્ષ મૂકવા એ આપણને તો જેને કહેવાય કે માન્યામાં ના આવે. પણ પ્રભુપાદ એ શુદ્ધ ભક્ત છે, ગોલોકવાસી છે, રાઈટ? હી કેન કમ્પેર. કારણ કે 12 મહાજનો જે છે જેની બધા જ શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યા છે. મહાજન એટલે કે મહાન વ્યક્તિઓ કે જે ભગવાનના અનન્ય ભક્ત છે. તો એમાં બ્રહ્માજી, નારદજી અને શિવજી આવે છે, ને એની પેરેલલમાં ભીષ્મ પિતામહ આવે છે. અને જે આધ્યાત્મિક પૂર્ણતા જે છે એમને પ્રાપ્ત થઈ છે દેવતાઓ જેવી. અને ભીષ્મ પિતામહ બ્રહ્માંડમાં સર્વત્ર વિખ્યાત હતા. અને પ્રભુપાદ કહે છે એક લોકમાંથી બીજા લોકની યાત્રા બહુ મિકેનિકલી, અત્યારે તો કેવી રીતે થાય કે પેલો સ્પેસ સૂટ પહેરવો પડે, ઓક્સિજનના સિલિન્ડર લગાવવા પડે, પછી ખાવા માટે કંઈક વિશેષ લઈ જવું પડે, પછી ટ્રેનિંગ વેક્યુમમાં કેવી રીતે બોડીને મેન્ટેન કરવું એની ટ્રેનિંગ લેવી પડે. કેટલું બધું થાય ત્યારે વ્યક્તિ જે છે એ ત્યાં આગળ જઈ શકે. એમાંય પણ જો મશીન ફેલ થાય તો મૃત્યુ પામે. આપણે ઘણા બધા દાખલા છે, કલ્પના ચાવલા અને ઘણા બધા એસ્ટ્રોનોટ્સ, દે ડાઈડ. પણ એ વખતે બધી જે વિજ્ઞાન હતું એ સૂક્ષ્મ વિજ્ઞાન હતું. ઇટ વોઝ અ સટલ સાયન્સ, રાઈટ? એટલે લોકોને દાખલા તરીકે હવામાં તરવું, ઉડવું એ સામાન્ય હતું. દેવર્ષિ નારદ છે, એક ગ્રહથી બીજા ગ્રહ, એક બ્રહ્માંડથી બીજા બ્રહ્માંડ પણ આસાનીથી જઈ શકતા હતા. અને દેટ સાયન્સ વોઝ વેરી ઇઝીલી અવેલેબલ. આપણે બ્રહ્માસ્ત્ર વખતે પણ સાયન્સની વાત થઈ હતી. અત્યારે કોઈની ઉપર મિસાઇલ કે બોમ્બ કે કંઈ નાખવું હોય તો એના માટે કેટલી બધી મહેનત તૈયારી કરે. ફેક્ટરીમાં એને બોમ્બ બનાવે અથવા તો મિસાઇલ બનાવે, પછી એનું કેટલું બધું મશીનરી હોય, એને યોગ્ય જગ્યાએ લઈ જવી પડે, ત્યાંથી પછી એની રેન્જ હોય એટલી રેન્જમાં જાય. જ્યારે બ્રહ્માસ્ત્ર મોકલવાનું હતું ત્યારે કેવી રીતે મોકલાવ્યું હતું? અર્જુને બ્રહ્માસ્ત્ર કેવી રીતે છોડ્યું અશ્વત્થામાની સામે? જાપ કરેલી. પહેલા ભગવાનની પ્રદક્ષિણા કરી, પછી આચમન કર્યું અને પછી મંત્ર બોલ્યો. અને મંત્રની શબ્દ શક્તિથી જ બ્રહ્માસ્ત્ર કે જે અત્યારના કોઈ શસ્ત્ર એની તોલે ના આવે એ નિર્માણ થયું. અને એ સામે એનો પ્રતિકાર કરવા માટે જાય છે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રનું.
તો આ બધું સટલ સાયન્સ છે, એ એકદમ સૂક્ષ્મ વિજ્ઞાન છે, જે એ વખતે એમ કહેવાય કે વિજ્ઞાન અત્યારના કરતા ઘણું બધું આગળ હતું. અને એ ત્યારે પણ પ્રભુપાદે કીધું હતું કે એ વિજ્ઞાન આધ્યાત્મિક વિજ્ઞાન નથી, એને પણ પ્રભુપાદે સ્પિરિચ્યુઅલ સાયન્સ નથી કીધું. પ્રભુપાદે શું કીધું હતું? એ પણ ભૌતિક વિજ્ઞાન છે, એ પણ ભૌતિક વિજ્ઞાન છે, એની કોઈ જ મોટી વાત નથી. પ્રભુપાદ એવું કહે છે ઇટ ઇઝ અ સિમ્પલ સાયન્સ. અને એ વખતે જ્ઞાત હતું, અત્યારે જ્ઞાત નથી, માત્ર શબ્દોથી એ બાણ છોડી શકવા. રાઈટ. તો એવી રીતે આ એક લોકથી બીજા લોકની યાત્રા કરવા માટે એ લોકો ઓક્સિજનના સિલિન્ડર લઈને નહોતા ફરતા, અથવા સ્પેસ સૂટ પહેરીને નહોતા ફરતા, અથવા કોઈ સ્પેશિયલ પેલું સ્પેસ શટલ નહોતું બનાવવું પડતું. બસ એમ જ શક્તિ એટલી સૂક્ષ્મ શક્તિઓ વિકસાવેલી હોય કે સ્વાભાવિક રીતે એક લોકથી બીજા લોક જઈ શકે. અને ભીષ્મદેવની સૂચના મોકલવામાં આવી એટલે આપણે અત્યારે તો શું વિચારીએ, સૂચના મોકલાવી એટલે કદાચ ટેલિવિઝનમાં બ્રોડકાસ્ટ કરવું, વોટ્સએપ અથવા ફેસબુક અથવા યુટ્યુબ પર કંઈ ને કંઈ એવા વિડીયોઝ મૂકવા. નો, એ સૂક્ષ્મ રીતે આજે ન્યૂઝ છે એને બ્રોડકાસ્ટ કરવામાં આવતા, કે જે ઇમિડિયેટલી પહોંચતા. એટલે અહીંયા આગળ ભીષ્મદેવ દેહ છોડ્યો અને ઇમિડિયેટલી ત્યાં આગળ જે ઉપરના લોક છે ત્યાં આગળ મેસેજ પહોંચાડી દીધો. એટલે સ્વર્ગ લોકમાં જે દેવતાઓ છે એ તુરંત જ, હજી તો આ બાજુ દેહ છોડે છે ને ઉપરથી પુષ્પવૃષ્ટિ થવા મળે છે, બીજા બધા લોકમાં નગારા અને દુદુંભીઓનો નાદ થવા મળે છે. એટલે ઇટ વોઝ સો સટલ સાયન્સ. આપણે જેમ જેમ આ વાંચતા જઈશું ને, પ્રભુપાદની દ્રષ્ટિએ જોતા જઈશું, આપણું જે વિઝન છે ને ઘણું એનલાર્જ થઈ જાય છે, બ્રોડ થઈ જાય છે. કે સાયન્સની શું લિમિટ હોય ને એ હજી સાયન્સને ખબર નથી, પણ જ્યારે આપણે આપણા શાસ્ત્રોનું અધ્યયન કરીએ તો આપણી જે દ્રષ્ટિ જે છે એકદમ એનલાર્જ થઈ જાય. યસ, ધીસ કેન બી પોસિબલ, ઓનલી ધેટ ઇટ હેઝ નોટ બીન ઇન્વેન્ટેડ. આપણા યુગમાં અત્યારે હજી શોધાઈ નથી, અધરવાઇઝ દેટ ઇઝ ઇન પ્લેસ. જસ્ટ બાય અહીંયા આગળથી વિચાર કરીને એ મેસેજ મોકલવામાં આવે અને બીજા બ્રહ્માંડોમાં પણ એ મેસેજ પહોંચી જાય અને ત્યાં આગળના લોકો પણ જે છે કે આ જે ઘટના છે એને વધાવવા માટે તૈયાર થઈ જાય. અને પ્રભુપાદ કહે છે કે આપણે જેવી રીતે શબની ઉપર ફૂલ મૂકીએ છીએ એની સાથે આની કલ્પના કદી ના કરી શકાય. આત્મ સાક્ષાત્કાર થયેલો જે પુરુષ હોય ને એનું શરીર દિવ્ય હોય છે. આપણે આગળ પણ વાત થઈ છે, જે પણ ભક્તો હોય છે એ જેમ જેમ ભક્તિ કરતા જાય છે, જેમ જેમ હરે કૃષ્ણનો જપ કરે, જેમ જેમ ભગવદ્ ગીતા ભાગવતમના શબ્દોનું અધ્યયન કરે અને બોલવાનો ગાવાનો પ્રયત્ન કરે, એમ એમ જે શરીરના કોષ હોય છે એ ચિન્મય થતા જાય છે, દિવ્યતા પ્રાપ્ત થાય છે. હજી આપણને આ સાયન્સ આપણને રિયલાઇઝ નથી થતું, પણ તમે સ્વાભાવિક રીતે ભગવાનના ભક્તોના દર્શન કરો ને તો તમને લાગે કે કંઈક આમ અલગ જ અનુભૂતિ થાય. રાઈટ. ઇવન શીલા પ્રભુપાદનો પેલો જોવિયલ સ્માઇલ વાળો ફોટો હોય તમારી સામે, તમને એમ લાગે કે નહીં આ કંઈક અલગ છે. ઇવન એમના શિષ્યો પણ જે છે બધા પ્રભુપાદના ઓલ, કારણ કે ફૂલ ટાઈમ કેટલાય વર્ષોથી, દાખલા તરીકે ઇઝ ઓનલી જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, તો એમના ટીનેજમાં એ બધું છોડીને પ્રભુપાદ પાસે આવી ગયા હતા. રાઈટ. ત્યારના ફૂલ ટાઈમ he is submerged in the service of Krishna consciousness. ચૈતન્ય ચરિતામૃત ને શ્રીમદ ભાગવતમ ને ભગવદ્ ગીતા ને કન્ટિન્યુઅસ એક પછી એક એમને ચાલુ જ હોય એને સ્પ્રેડ કરવા માટે હરે કૃષ્ણ મહામંત્રનો જપ. રાઈટ. રેગ્યુલરલી આખું બોડી જે છે ને ટ્રાન્સલેટ થઈ જાય. નહીં તો આટલો મોટો એમને લખવાનો આઘાત થયો, એમાંથી બહાર આવીને અને ડોક્ટરે તો કીધું હતું કે he is no more, he will be like vegetable only. અને ડોક્ટરના કહેવાના 24 કલાક નહોતા થયા અને બેડમાંથી ઊભા થયા અને આઈ થિંક બેંગ્લોર ટુ ચેન્નઈ ઈ ટ્રાવેલ ફોર જીબીસી મીટિંગ. રાઈટ. એટલું જબરજસ્ત મનોબળ જે સામાન્ય વ્યક્તિ કરી જ ના શકે, કલ્પના જ ના આવી શકે. રાઈટ. એવા ઘણા બધા પ્રભુપાદના શિષ્યો છે. પરમ પૂજ્ય રાધા ગોવિંદ મહારાજ, એમને પણ લખવું હતો, પણ ઇફ યુ સી વેરી, અત્યારે તો કોઈને ખ્યાલ ના આવે બેઠા હોય તો. કદમકાનંદ સ્વામી મહારાજ, એમને કેન્સરનું ફાઇનલ સ્ટેજ છે, હી હેઝ કમ ટુ વૃંદાવન, પણ તમે જુઓ તો એમના લેક્ચર્સ ઓર એમના કીર્તન્સ વેરી એક્સટેટિક. રાઈટ. આપણે વાત થઈ હતી ભક્તિ તીર્થ સ્વામી મહારાજ, પ્રભુપાદના શિષ્ય, બોન કેન્સર હતું. રાઈટ. અને બિફોર ફ્યુ અવર્સ ઓલ્સો એમનું કીર્તન જે છે આપણે યુટ્યુબ પર મૂકેલું, જે આપણે જોયું હતું, એકદમ એક્સટેટિક કીર્તન, આંખમાંથી આંસુ આવી રહ્યા છે અને કહે છે કે નો, આઈ ડોન્ટ વોન્ટ ટુ ટ્રેડ ધીસ. રાઈટ. સો એનું કારણ શું છે? દેહની દુઃખથી પરે થઈ જાય છે. અને આપણને એવું લાગે આ બધા મહાન લોકોને થાય. પ્રભુપાદે કાલે પણ કીધું હતું, આવું મૃત્યુ બધા માટે શક્ય છે, એવી જ રીતે એવું જીવન પણ બધા માટે શક્ય છે, તમારા અને મારા માટે પણ શક્ય છે. અને તમે રિયલાઇઝ કરશો
આપણે ભગવદ્ ગીતાના ફીડબેક લેતા હોઈએ ત્યારે ઘણા બધા પાર્ટિસિપન્ટ તમારામાંના જ ઘણા બધા કહે છે ને કે એ જ વસ્તુ જયારે પહેલા બનતી હતી તો આખું મન વિવળ થઈ જાય, બેચેની લાગી જાય, અરે અરે મારી સાથે જ કેમ આવું થાય છે. એ જ વ્યક્તિ જે છે હી બીકમ સો કુલ એન્ડ કામ, રાઈટ. Experiences of life are just like the some photo frames કે આ મારી સામેથી આ ઓકે આ ફોટો જઈ રહ્યો છે, રાઈટ. તે બીકમ સો એબોવ ધેટ. ને પ્રભુપાદનું જયારે મૃત્યુ પહેલાનો સમય અને જે ટ્રાન્સલેટ કરતા હોય છે ભાગવતમ, રાઈટ, તમે જોયું હતું ને, ડોક્ટર કે કોઈ માણસ ચીખવો જોઈએ આટલા પેનમાં અથવા તો એ એકદમ મૃતપ્રાય બની જાય, પણ અહીંયા કોમેન્ટ્રી આપી રહ્યા છે ભગવદ્ ગીતાનું, ભાગવતમનું એ ટ્રાન્સલેશન કરાવી રહ્યા છે, રાઈટ. સો દેહ જે છે ચિન્મય થઈ જાય છે ભગવાનના ભક્તોનો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એટલા માટે આપણે ભગવાનના ભક્તોના દર્શન કરવા જોઈએ. આપણને એવું લાગે આપણા જેવું જ સામાન્ય પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનું શરીર છે. ના, એમનું શરીર દિવ્ય છે અને એટલા માટે જ એમની સમાધિઓ પણ દિવ્ય છે. પ્રભુપાદની સમાધિ છે, તમે જાઓ, યુ જસ્ટ પ્રે બાય હાર્ટ ધેર, યુ ફીલ ધ ડિફરન્સ, રાઈટ. માયાપુરમાં છે, વૃંદાવનમાં છે, ઇટ્સ અ કમ્પ્લીટલી ડિફરન્ટ એક્સપિરિયન્સ. ભક્તોની નામ સમાધિ અલગ અલગ પ્રકારની હોય છે. આપણે આગળ 2-3 વાર વાત થઈ છે. ભગવાન ભક્તોની સમાધિના કયા કયા પ્રકાર છે, કયા કયા પ્રકારની હોય છે? નામ સમાધિ, ફૂલ સમાધિ. હા, નામ સમાધિ, પુષ્પ સમાધિ, દેહ સમાધિ, ગ્રંથ સમાધિ. એમને જે ગ્રંથ લખ્યો એની પણ સમાધિ કરીને રાખેલી છે, રાઈટ. એમનું નામની ખાલી તકતી મૂકી હોય, નામ બી પેલું કે ને કે અમારા તો નામ હી કાફી હે, એટલું જ બળ હોય એ જગ્યાએ, રાઈટ. કારણ કે એમનું નામ પણ દિવ્ય થઈ જાય છે. એટલે આપણે આનાથી શું સમજવાનું છે? ભગવાનના ભક્તોના દર્શન બહુ જ મહત્વના છે. બીકોઝ ધેર બોડી ગેટ્સ ટ્રાન્સફોર્મ્ડ. વી ડુ નોટ નો હાઉ મચ મર્સી દે આર શાવરિંગ ઓન અસ, રાઈટ. વી મસ્ટ, જ્યારે પણ મોકો મળે ત્યારે દર્શન કરવા જોઈએ. અને આપણે જ્યારે જોઈએ છીએ એમને ત્યારે સ્વાભાવિક રીતે આપણામાં પણ પરિવર્તન આવે છે. અને જેમ જેમ આપણે ભાગવતમ, ભગવદ્ ગીતાના શબ્દો અને શ્લોકો સાથે આપણો સંબંધ વધારીશું, આપણા દેહનું પણ પરિવર્તન થાય છે. ઇટ ગેટ્સ ટ્રાન્સફોર્મ્ડ, રાઈટ. ધીસ ઇઝ અ મેટર ઓફ રિયલાઇઝેશન. જેમ જેમ પ્રભુપાદની કૃપા થાય એમ એમ આપણને સમજમાં આવે કે યસ, આઈ એમ ગેટિંગ ટ્રાન્સફોર્મ. પરિવર્તન જબરજસ્ત સટલ હોય છે, સૂક્ષ્મ હોય છે, રિયલાઇઝેશન નથી થતું. ને એવી જ રીતે ભગવાનના ભક્તોનું. સો વી મસ્ટ, જેવી રીતે આપણે ગુરુ પૂજા રોજ જે કરીએ છીએ, જે કોઈ પણ લેવલ 4માં છે એમના તો સાધના ચાર્ટમાં આવે રોજ ગુરુ પૂજા કરવાની. અરે રોજ ગુરુ પૂજા કેમ કરવાની? પણ વી ડોન્ટ નો, એમનો દેહ ચિન્મય હોય છે અને એમની સામે જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણને ખબર નથી કે આપણા ઉપર કેટલા આશીર્વાદની વર્ષા થઈ રહી છે, રાઈટ. એટલે 2 વસ્તુ છે. ભગવાનના ભક્તોના દેહને કદી સામાન્ય ન ગણવા જોઈએ, મનુષ્ય ન ગણવા જોઈએ. ઇનફેક્ટ તમે ઇસ્કોન ડિસાઇપલ કોર્સ કરો તો એમાં આ પોઈન્ટ આવે છે કે ગુરુને સામાન્ય મનુષ્ય ગણવા એ મોટો અપરાધ છે, રાઈટ. બીકોઝ દે હેવ ટ્રાન્સફોર્મ ધેર બોડી. એટલે એ ન ગણવા અને ખૂબ આદરથી એમના બને એટલા દર્શન કરવા. અને બીજું કે આ પ્રોસેસમાંથી આપણે પણ પાસ થઈ શકીએ છીએ. જે ગઈકાલે પ્રભુપાદે કીધું આપણે પણ આવું મૃત્યુ મળે છે, એવી રીતે આપણે પણ આપણા દેહને ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ. જેમ જેમ આપણે આ શાસ્ત્ર ચક્ષુ વિકસાવશું, જેમ જેમ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ધ્યાનથી સાંભળીને એક એક શબ્દ સાંભળીને બોલવાનો, માળા કરવાનો પ્રયત્ન કરતા જશું, એમ એમ આપણા શરીરના કોષોનું પણ પરિવર્તન થાય છે. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ લોકો ઇમેજિન ના કરી શકે એટલું ટ્રાન્સફોર્મેશન થતું હોય છે, રાઈટ. અને ધીસ હેઝ બીન સીન. તમે ભક્તોની આત્મકથાઓને બધું જુઓ, ઇટ ઇઝ એક્સપિરિયન્સ્ડ, રાઈટ. સો વી મસ્ટ ઓલ ટ્રાય ફોર ઇટ. આપણા માટે આ બહુ જ, જેને કહેવાય ને કે રે ઓફ હોપ છે, આશાનું કિરણ છે. પ્રભુપાદ કેવો સરસ ઉદાહરણ આપે છે કે જ્યારે લોઢું હોય છે અગ્નિના સંપર્કમાં આપીને એકદમ લાલ થઈ જાય છે, બરાબર. લાલ ચોળ, લોઢું લાલ હોતું નથી પણ થઈ જાય છે, અને અગ્નિ જેવું જ થઈ જાય છે, એઝ ઇફ લાઈક ઇટ ઇઝ અ ફાયર, રાઈટ. તો એવી રીતે જે વ્યક્તિ સ્વરૂપ સિદ્ધ ભગવાનનો ભક્ત હોય છે એનું શરીર ભૌતિક હોતું જ નથી, માનવામાં જ નથી આવતું એને. એટલા માટે જ્યારે શરીર છોડે ત્યારે આધ્યાત્મિક ઉત્સવ મનાવવામાં આવે છે. અને ભીષ્મદેવના સન્માનનું અને એનું અનુકરણ બીજા કોઈ લોકોએ કરવું ના જોઈએ, પ્રભુપાદ કહે છે. અત્યારે આજકાલ તો ગમે તે સામાન્ય વ્યક્તિના મૃત્યુનું આ રીતે એ કરવામાં આવે છે, ગ્લોરિફિકેશન. પણ શાસ્ત્ર અનુસાર પ્રભુપાદ કહે છે સામાન્ય વ્યક્તિ ભલે ભૌતિક દ્રષ્ટિથી મોટો રાજા હોય, પોલિટિકલ લીડર હોય, ખૂબ પૈસાદાર હોય, કીર્તિવાળો હોય, પણ એનું આ રીતે જયંતી ને ઉત્સવ ના મનાવવો જોઈએ, કારણ કે ભગવાન પ્રતિ અપરાધ છે. જયંતી તો આ ધરા ઉપર ભગવાનના આવિર્ભાવ દિવસ માટે જ સુરક્ષિત છે. સો ધીસ ઇઝ ધ થર્ડ ટેક અવે, રાઈટ. બીજા કોઈ સામાન્ય વ્યક્તિ માટે આ બધું કરવું જોઈએ નહીં. અને ભીષ્મદેવ પોતાના ભક્તિ ભાવના કારણે, કાર્યકલાપોના કારણે અદ્ભુત હતા, અને એમના ઈશ્વરના ધામમાં એમનું જે પ્રયાણ છે એ પણ અદ્ભુત છે. We'll end it today.
वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण।